હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે જોશું સોફ્ટવેર એન્જિનિયરિંગની અંદર ફોર્થ યુનિટ યુએમએલ. તો કે યુએમએલ જે યુનિટ છે એની અંદર કયા પોઈન્ટ આવશે તો એની અંદર છે ફંડામેન્ટલ ઓફ યુએમએલ, એની અંદર એસોસિએશન, મલ્ટિપ્લિસિટી, ક્વોલિફાઈડ એસોસિએશન, રિફ્લેક્ટિવ એસોસિએશન, ઇનહેરિટન્સ એન્ડ જનરલાઇઝેશન્સ, ડિપેન્ડન્સી. દેન સેકન્ડ પોઈન્ટ છે કમ્પોનેન્ટ ઓફ યુએમએલ. એની અંદર છે ક્લાસ ડાયાગ્રામ, ઓબ્જેક્ટ ડાયાગ્રામ, યુઝ કેસ ડાયાગ્રામ, એક્ટિવિટી ડાયાગ્રામ એન્ડ કેસ સ્ટડી જોવાના છે. એની અંદર તમને ટોટલ 3 કેસ સ્ટડી આપેલા છે. એની અંદર છે લાઇબ્રેરી મેનેજમેન્ટ સિસ્ટમ, ટિકિટ રિઝર્વેશન સિસ્ટમ અને હોસ્પિટલ મેનેજમેન્ટ સિસ્ટમ. હવે એની અંદર ફર્સ્ટ પોઈન્ટ છે ફંડામેન્ટલ ઓફ યુએમએલ. ફંડામેન્ટલ ઓફ યુએમએલની અંદર આપણે જોઈએ તો કે યુએમએલ શું છે. યુએમએલનું ફૂલ ફોર્મ થાય છે યુએમએલ સ્ટેન્ડ ફોર યુનિફાઈડ મોડેલિંગ લેંગ્વેજ. યુએમએલ ફૂલ ફોર્મ યુનિફાઈડ મોડેલિંગ લેંગ્વેજ ઇઝ મોડેલિંગ લેંગ્વેજ યુઝ બાય સોફ્ટવેર ડેવલપર. કે યુએમએલ લેંગ્વેજ કોણ યુઝ કરે છે? સોફ્ટવેર ડેવલપર યુઝ કરે છે. UML is a standardized modeling language enable developer to specify, visualize, construct and document artifacts of a software system. એટલે કોઈ પણ સોફ્ટવેર સિસ્ટમ છે એને સ્પેસિફાઈ કરવી હોય, એને વિઝ્યુલાઇઝ કરવી હોય, એને કંઈક બનાવવી હોય, એને કંઈક ડોક્યુમેન્ટની અંદર આર્ટિફેક્ટ કરવી હોય તો એ UML લેંગ્વેજનો યુઝ કરે છે. ધીસ UML મેક ધીસ આર્ટિફેક્ટ ધ સ્કેલર, સિક્યોર એન્ડ રોબસ્ટ ઇઝ in execution. UML is an important aspect in all the object-oriented software development. Object-oriented software development માટે UML છે એ important છે. UML was created by Object Management Group. UML ક્યારે કોણે ક્રિએટ કરી, કોના દ્વારા ક્રિએટ કરી તો ઓબ્જેક્ટ મેનેજમેન્ટ ગ્રુપ દ્વારા. In UML 1.0 specify the draft was proposed OMG ઓબ્જેક્ટ મેનેજમેન્ટ ગ્રુપ ઇન જાન્યુઆરી 97. એટલે કે યુએમએલ છે એ કોના દ્વારા ક્રિએટ થઈ તો ઓએમજી દ્વારા ક્રિએટ થઈ. ઓએમજીનું ફૂલ ફોર્મ શું થાય? ઓબ્જેક્ટ મેનેજમેન્ટ ગ્રુપ દ્વારા. જે ફર્સ્ટ વર્ઝન બહાર પાડવામાં આવ્યું કયું હતું? 1.0 હતું સ્પેસિફિકેશન માટે. અને ક્યારે એક બહાર પાડવામાં આવ્યું ઓએમજી? 1997માં. UML is different from other common programming language such as C++, Java, COBOL. જે યુએમએલ લેંગ્વેજ છે એ કેવી છે? ડિફરન્ટ છે બીજી લેંગ્વેજ કરતાં. ફોર એક્ઝામ્પલ તરીકે સી છે, C++, જાવા, કોબોલ. યુએમએલ ઇઝ અ પિક્ટોરિયલ લેંગ્વેજ યુઝ ટુ મેક અ સોફ્ટવેર બ્લુપ્રિન્ટ્સ. એટલે કે યુએમએલ છે એ પિક્ટોરિયલ લેંગ્વેજ છે એ તમારે કોઈ પણ સોફ્ટવેરની બ્લુપ્રિન્ટ તૈયાર કરવી હોય એના માટે યુઝ થાય છે. હવે ટાઈપ્સ છે યુએમએલ ડાયાગ્રામના. ધેર આર ટુ બેઝિક કેટેગરી ઇન યુએમએલ. એમાં ફર્સ્ટ છે સ્ટ્રક્ચર ડાયાગ્રામ એન્ડ સેકન્ડ છે બિહેવિયર ડાયાગ્રામ. હવે સ્ટ્રક્ચર ડાયાગ્રામ કોને કહેવાય એના વિશે જોઈએ તો કે સ્ટ્રક્ચર ડાયાગ્રામ આર યુઝ in documenting in architecture of the software system and are involved the system being modeling. એટલે કે તમારે આખા જે ડોક્યુમેન્ટેશન છે આ એને તૈયાર કરવા માટે તમારે સ્ટ્રક્ચર ડાયાગ્રામનો યુઝ થશે. તો સ્ટ્રક્ચર ડાયાગ્રામની અંદર કયા ડાયાગ્રામનો યુઝ થાય? સ્ટ્રક્ચર ડાયાગ્રામ છે એની અંદર જોઈએ હવે તો કે ક્લાસ ડાયાગ્રામ રિપ્રેઝન્ટ સિસ્ટમ, ક્લાસ, એટ્રીબ્યુટ એન્ડ રિલેશનશિપ અમોંગ ધ ક્લાસીસ. એટલે કે ક્લાસ ડાયાગ્રામની અંદર શું રિપ્રેઝન્ટ થાય? એટલે કે અલગ અલગ ક્લાસ હોય તો એની વચ્ચે જે એટ્રીબ્યુટ હોય અને જે સિસ્ટમની અંદર ક્લાસ રિપ્રેઝન્ટ થતા હોય અને એના વચ્ચેની જે રિલેશનશિપ હશે એ ક્લાસ ડાયાગ્રામ રિપ્રેઝન્ટ કરતા હશે. અગેન એ રિપીટ, ક્લાસ ડાયાગ્રામ શું રિપ્રેઝન્ટ કરશે તો કે સિસ્ટમ હોય એની અંદર અલગ અલગ ક્લાસ ક્રિએટ કરેલા હશે, એની અંદર એટ્રીબ્યુટ વચ્ચે જે રિલેશન હોય અને જે ક્લાસ વચ્ચે જે રિલેશનશિપ હશે એ રિપ્રેઝન્ટ કરશે ક્લાસ ડાયાગ્રામ. Then second is component diagram. Represent how the component are split in software system and dependency among the component. કમ્પોનન્ટ ડાયાગ્રામ શું રિપ્રેઝન્ટ કરે તો કે કમ્પોનન્ટ ડાયાગ્રામ એ રિપ્રેઝન્ટ
are split in software system and dependency among the components. એટલે components વચ્ચેની જે dependency છે એને પણ represent કરશે. Then next is a development diagram. Describe the hardware used in system implementation. એટલે કે હાર્ડવેરનો યુઝ કર્યો હોય તમે સોફ્ટવેરની અંદર તો એ પણ ડિસ્ક્રાઇબ કરશે. Then next, composite structure diagram. Describe internal structure of the class. એટલે કમ્પોઝિટ સ્ટ્રક્ચર ડાયાગ્રામ શું રિપ્રેઝન્ટ કરે તો કે ઇન્ટરનલ સ્ટ્રક્ચર છે ક્લાસનું એ ડિસ્ક્રાઇબ કરશે. Then next, object diagram. Represent a complete or partial view of the structure of modeling system. Then next is a package diagram. Represent the splitting of system into logical grouping and dependency among the grouping. હવે પેકેજની વાત કરીએ તો પેકેજ શું છે રિપ્રેઝન્ટ ધ સ્પ્લિટ ઓફ સિસ્ટમ ઇન્ટુ લોજિકલી ગ્રુપિંગ એટલે લોજિકલી ગ્રુપિંગ માટે એટલે કે ડિપેન્ડન્સી એટલે કે અમુક પેકેજ કોને કહેવાય તો કે એક ગ્રુપની અંદર બધું અંદર ઘણા બધા ડેટા હોય ગ્રુપની અંદર. ફોર એક્ઝામ્પલ તરીકે તમે કોઈ પણ એક પેકેજ બનાવ્યું છે એની અંદર ડિફરન્ટ ક્લાસીસનો યુઝ કર્યો છે બરાબર, તો એની વચ્ચે કંઈક ડિપેન્ડન્સી રિપ્રેઝન્ટ થતી હોય એટલે કે ગ્રુપિંગની અંદર બધું વર્ક થતું હશે એ શું છે પેકેજ ડાયાગ્રામ છે. એન્ડ સેકન્ડ ફર્સ્ટ આપણે આની અંદર શું જોયું તો કે ટાઈપ્સ ઓફ યુએમએલ છે એની અંદર બેઝિક 2 કેટેગરી છે. એમાં સ્ટ્રક્ચર ડાયાગ્રામની અંદર જોયું ક્લાસ ડાયાગ્રામ, કમ્પોનન્ટ ડાયાગ્રામ, ડિપ્લોયમેન્ટ ડાયાગ્રામ, કમ્પોઝિટ સ્ટ્રક્ચર ડાયાગ્રામ, ઓબ્જેક્ટ ડાયાગ્રામ અને પેકેજ ડાયાગ્રામ. હવે સેકન્ડ છે એની અંદર છે બિહેવિયર ડાયાગ્રામ. બિહેવિયર ડાયાગ્રામ રિપ્રેઝન્ટ ધ ફંક્શનાલિટી ઓફ ધ સોફ્ટવેર સિસ્ટમ એન્ડ ઇન્ફેસિસ ઓફ વોટ મસ્ટ હેપન ઇન સિસ્ટમ બિંગ મોડેલિંગ. હવે બિહેવિયર ડાયાગ્રામ છે એની વાત કરીએ તો એની અંદર જે સોફ્ટવેર સિસ્ટમની ફંક્શનાલિટી છે અને ઇન્ફેસિસ છે એ રિપ્રેઝન્ટ કરશે. એની અંદર બિહેવિયર ડાયાગ્રામની અંદર આવે છે કયા ડાયાગ્રામ ઇન્વોલ્વ થાય છે તો એક્ટિવિટી ડાયાગ્રામ રિપ્રેઝન્ટ ધ સ્ટેપ બાય સ્ટેપ વર્ક ફ્લો ઓફ બિઝનેસ એન્ડ ઓપરેશન કમ્પોનેન્ટ. એક્ટિવિટી ડાયાગ્રામ શું રિપ્રેઝન્ટ કરે કે વન બાય વન જે એક્ટિવિટી છે વર્ક ફ્લો છે એને પરફોર્મ કરશે. પછી છે યુઝ કેસ ડાયાગ્રામ. ડિસ્ક્રાઇબ ધ ફંક્શનાલિટી ઓફ સિસ્ટમ ઇન ટર્મ ધ એક્ટર ગોલ એઝ યુઝ કેસ એન્ડ ડિપેન્ડન્સી અમોંગ ધ યુઝર કેસ. યુઝ કેસ ડાયાગ્રામ છે કઈ રીતે રિપ્રેઝન્ટ થશે તો ડિસ્ક્રાઇબ ફંક્શનાલિટી ઓફ ધ સિસ્ટમ એટલે કોઈ પણ સિસ્ટમ છે એની ફંક્શનાલિટીને ડિસ્ક્રાઇબ કરશે, એની અંદર કેટલા એક્ટરો જોડાયેલા છે યુઝ કેસ ડાયાગ્રામ એ રિપ્રેઝન્ટ કરશે, અને ગોલ એઝ અ યુઝ કેસ એન્ડ ડિપેન્ડન્સી અમોંગ ધ યુઝ કેસ એટલે યુઝ કેસ વચ્ચે જે ડિપેન્ડન્સી હશે એ પણ રિપ્રેઝન્ટ કરશે. પછી છે સ્ટેટ ડાયાગ્રામ. રિપ્રેઝન્ટ ધ સ્ટેટ એન્ડ સ્ટેટ ટ્રાન્ઝિશન. સ્ટેટ ડાયાગ્રામ શું રિપ્રેઝન્ટ કરે તો રિપ્રેઝન્ટ ધ સ્ટેટ એન્ડ સ્ટેટ ટ્રાન્ઝિશન્સ. ધેન નેક્સ્ટ આવે છે કોમ્યુનિકેશન ડાયાગ્રામ. રિપ્રેઝન્ટ ધ ઇન્ટરેક્શન બિટવીન ઓબ્જેક્ટ ઇન ટર્મ ઓફ ધ સિક્વન્સ મેસેજ એટલે કે કંઈ પણ કોમ્યુનિકેશન કરવાનું હોય અથવા તો ઇન્ટરેક્શન કંઈ પણ કરવાનું હોય ને સિક્વન્સ મેસેજ કંઈ પણ રિપ્રેઝન્ટ થતો હોય તે બધું શેની અંદર આવશે કોમ્યુનિકેશન ડાયાગ્રામની અંદર આવશે. then નેક્સ્ટ આવે છે ટાઈમિંગ ડાયાગ્રામ. ફોકસ ઓન ટાઈમિંગ કોન્સ્ટ્રેન્ટ એટલે કે ટાઈમિંગ ડાયાગ્રામ શું રિપ્રેઝન્ટ કરે તો કે મેઇન ફોકસ એના ઉપર હોય તો કે ટાઈમિંગ ઉપર હોય છે. ઇન્ટરેક્શન ઓવરવ્યૂ ડાયાગ્રામ. ઇન્ટરેક્શન ઓવરવ્યૂ ડાયાગ્રામ કોને કહેવાય તો કે પ્રોવાઇડ એન ઓવરવ્યૂ એન્ડ નોટ રિપ્રેઝન્ટ ધ કોમ્યુનિકેશન ડાયાગ્રામ. રાઈટ. નેક્સ્ટ હવે છે સિક્વન્સ ડાયાગ્રામ. રિપ્રેઝન્ટ ધ કોમ્યુનિકેશન બિટવીન ઓબ્જેક્ટ ઇન ટર્મ ઓફ ધ સિક્વન્સ ઓફ ધ મેસેજ. હવે સિક્વન્સ ડાયાગ્રામ મીન્સ શું થાય એ શું રિપ્રેઝન્ટ કરે કે એક એક્ટિવિટી પરફોર્મ થઈ ગયા પછી જે સેકન્ડ ઓબ્જેક્ટ છે રિપ્રેઝન્ટ થાય છે એટલે કે વન બાય વન સિક્વન્સલી જે પરફોર્મ થાય પ્રોસેસ ને એની અંદર રિપ્રેઝન્ટ કરવામાં આવે છે સિક્વન્સ ડાયાગ્રામની અંદર. હવે જોઈએ ટાઈપ્સ ઓફ રિલેશનશિપ. રિલેશનશિપ ઇઝ અનધર મોસ્ટ ઇમ્પોર્ટન્ટ બિલ્ડિંગ બ્લોક ઓફ યુએમએલ એટલે કે યુએમએલની અંદર સેકન્ડ જે કહેવાય ઇમ્પોર્ટન્ટ ટાસ્ક એ છે રિલેશનશિપ. ઇટ શો હાઉ ધ એલિમેન્ટ આર એસોસિએટેડ વિથ ઇચ અધર એટલે કે જે એલિમેન્ટ છે એકબીજા સાથે કઈ રીતે જોડાયેલા છે એ જોઈએ. There are four kinds of relationship are available. There are four kinds of relationship are available. First is a dependency.
Second is association. Third is relation. Fourth is reflexive association. Is qualified association. Multiplicity, inheritance and generalizations. અહીંયા તમારે એટલા ટાઈપના જે ટાસ્ક છે એ જોવાના છે. એની અંદર આપણે જોશું ફર્સ્ટ dependency. Dependency is a relationship between two things in which change in one element also affected the other. એટલે કે એક એલિમેન્ટ એ બીજા એટ્રીબ્યુટ સાથે તો બીજા એલિમેન્ટ સાથે કોઈ પણ રીતે કનેક્ટેડ હશે, રિલેશનશિપની અંદર હશે. એટલે ડિપેન્ડન્સી શું થાય? એક જે ઓબ્જેક્ટ છે એ બીજા ઓબ્જેક્ટ સાથે ડિપેન્ડન્ટ હશે. એક ઓબ્જેક્ટ એ બીજા ઓબ્જેક્ટ સાથે ડિપેન્ડન્ટ હશે. Dependency is often confused and association. Dependence is normally created when you receive a reference to the class, a part of particular operation in method. એટલે શું કહેવા માંગે છે? હવે અહીંયા તમે ફિગરની અંદર તમે જોવો તો ખ્યાલ આવે. હવે ફોર એક્ઝામ્પલ તરીકે અહીંયા બે ક્લાસ આપેલા છે, પ્લેયર અને ડાય. હવે આ જે ક્લાસ છે એના એટ્રીબ્યુટ અહીંયા સામે જે ડાયનામનો ક્લાસ છે એની અંદર જાય છે, બરાબર? તો આ જે એટ્રીબ્યુટ છે કોના પર ડિપેન્ડ છે? કયા ક્લાસ પર ડિપેન્ડન્ટ છે? પ્લેયર ઉપર, રાઈટ? તો ડિપેન્ડન્સી ઇઝ નોર્મલી ક્રિએટ when you receive or refer to a class, a part of particular operation and method. કે કોઈ પર્ટિક્યુલર ઓપરેશન પણ પરફોર્મ કરતું હોય ને પર્ટિક્યુલર કોઈ મેથડ પણ પરફોર્મ કરતું હશે, એટલે કે ડિપેન્ડન્ટ હશે. Dependency represented dashes arrow starting from a depend class to its dependency. હવે આ છે સ્ટાર્ટિંગ ક્લાસ, આ ડિપેન્ડન્ટ ક્લાસ છે. કોણ? આ ડાય ક્લાસ છે કે ડિપેન્ડન્ટ છે કોના ઉપર? પ્લેયર ઉપર. અને ડિપેન્ડન્સી છે રિપ્રેઝેન્ટ કરવા માટે અહીંયા ડોટેડ લાઇનનો યુઝ કર્યો છે. એટલે કે ડિપેન્ડન્સી રિપ્રેઝેન્ટ કરવી હોય તો ડોટેડ લાઇનનો યુઝ થશે. Then next છે association. Association is basically set of link that connected the element of UML model. Is also describe how many objects are talking part of the relationship. હવે એસોસિએશનની વાત કરી છે તો એસોસિએશન મીન્સ શું થાય? બેઝિકલી સેટ ઓફ લિંક ધેટ કનેક્ટેડ એલિમેન્ટ ઓફ યુએમએલ મોડેલ. કે બેઝિકલી કેટલા એલિમેન્ટ એકબીજા સાથે કનેક્ટેડ છે એટલે શું થયું? એક એસોસિએશન થયું. ઇટ ઓલ્સો ડિસ્ક્રાઇબ હાઉ મેની ઓબ્જેક્ટ આર ટોકિંગ પાર્ટ ઓફ ધ રિલેશનશિપ. એટલે કે આ જે ક્લાસ વચ્ચે જે કોમ્યુનિકેશન થાય છે એ કેટલા ઓબ્જેક્ટ વચ્ચે થાય છે એ બધું રિપ્રેઝન્ટ કોણ કરે છે? એસોસિએશન રિપ્રેઝન્ટ કરે છે. Association is the refer based relationship between the two class. એક તો એક રિલેશનશિપ રિપ્રેઝન્ટ કરે છે based the relationship between and here class A and hold a class B reference to class B. બરાબર? એટલે ફોર એક્ઝામ્પલ તરીકે ક્લાસ A અને ક્લાસ B બે ક્લાસ છે. તો ક્લાસ A છે એ હોલ્ડ અ ક્લાસ લેવલ રેફરન્સ ટુ ક્લાસ B. કે ક્લાસ B શું કરે? ક્લાસ B એ હોલ્ડ કરે છે class A. Association can be represented by a line between this class with an arrow indicated and the navigated directly in case arrow in both side association have bidirectional navigation. Bidirectional navigation કહેવાય. તમારે એસોસિએશન રિપ્રેઝન્ટ કરવું હોય તો આ ટાઈપનું આ રીતે તમે યુઝ કરી શકો છો. અહીંયા જો 1 to 1 લખ્યું છે એક એસોસિએશન કહેવાય કે એક ક્લાસ બીજા ક્લાસ સાથે રિલેશનની અંદર હશે. પછી છે realization. Denoted the implementation and function defined in one class by another class to show the relationship in UML. UML ની અંદર રિલેશનશિપ રિપ્રેઝન્ટ કરવા માટે રિલાઇઝેશનનો યુઝ થાય છે. A broken line with the unfilled solid arrow head is a from the class that define the functionality of the class. Implement the function in the example the printing preference that set using the printer setup
interface are being implemented by the printer. એટલે કે તમારે ફોર અહીંયા એક્ઝામ્પલ આપેલું છે, એટલે કે તમારે કોઈ પણ પ્રિન્ટર હોય પણ એની પ્રિન્ટ કાઢવા માટે તમારે પ્રિન્ટરનું કોઈ પણ સોફ્ટવેરનો જોઈએ છે, એવી જ રીતે પ્રિન્ટર સોફ્ટવેર કનેક્ટેડ છે ને, પ્રિન્ટર સેટઅપ કનેક્ટેડ છે પ્રિન્ટ કરવા માટે, એટલે કે કેવું છે રિલાઇઝેશન છે, એવી રીતે તમે કહી શકો. રિલાઇઝેશનને રિપ્રેઝેન્ટ કરવા માટે ડોટેડ લાઇનનો યુઝ થાય છે, ડોટેડ એરો લાઇનનો યુઝ કરવામાં આવે છે. હવે નેક્સ્ટ છે રિફ્લેક્શન એસોસિએશન. ઇન રિફ્લેક્શન એસોસિએશન બિટવીન ઇન્સ્ટન્સ of the same class. For example, a staff member working in airport may be pilot, aviation engineer, a ticket dispatcher, guard, a maintenance crew member. If the maintenance crew member is managed by aviation engineer, that could be managed by relationship in two instances of the same class. એટલે કે રિફ્લેક્સિવ એસોસિએશનનો મતલબ શું થાય? તો કે એસોસિએશન બિટવીન ઇન્સ્ટન્સ ઓફ ધ સેમ ક્લાસ. એટલે કે ફોર એક્ઝામ્પલ તરીકે હવે એરલાઇન સ્ટાફની વાત કરીએ તો એરલાઇન સ્ટાફ છે એ એરલાઇનની અંદર ઘણી બધી જે ફંક્શનાલિટી છે એની અંદર બધામાં વર્ક કરતો હોય તો એને એ ટાઈપના શું કહેવાય? રિફ્લેક્શન એસોસિએશન. આઈ હોપ યુ ઓલ અન્ડરસ્ટેન્ડ the what is reflexive association. Reflexive, again I repeat, reflexive association is an association between instance of the same class. એટલે કે સેમ ક્લાસ વચ્ચે જે ઇન્સ્ટન્સ વચ્ચે જે એસોસિએશન થાય છે એને શું કહેવાય? રિફ્લેક્ટિવ એસોસિએશન કહેવાય. ક્વોલિફાઈડ એસોસિએશન કોને કહેવાય? તો ક્વોલિફાઈડ એસોસિએશન is a qualifier that used to select an object from larger set related object based upon the ક્વોલિફાઈ કી. હવે આપણે ડાયરેક્ટ એક્ઝામ્પલ ઉપરથી જોશું કે એક્ઝામ્પલ આપેલું છે અહીંયા, પ્રોડક્ટ કેટલોગ કન્ટેન ધ મેની પ્રોડક્ટ ડિસ્ક્રિપ્શન ઇન ઈચ વન કેન બી સિલેક્ટેડ બાય એન આઇટમ આઈડી. બરાબર, આ શું છે? પ્રોડક્ટ કેટલોગ છે એને એ પ્રોડક્ટ ડિસ્ક્રિપ્શન સાથે કનેક્ટેડ હશે. હવે એવી રીતે પ્રોડક્ટ જે કેટલોગ છે એની અંદર આઇટમ આઈડી છે. બરાબર, આઇટમ આઈડી આ શું છે? ક્વોલિફાયર કહેવાય. આઇટમ પ્રોડક્ટ કેટલોગ છે એની અંદર આઇટમ આઈડી આપ્યું છે, આઇટમ આઈડી પરથી શું આવે? પ્રોડક્ટનું ડિસ્ક્રિપ્શન આવશે. એટલે કે વન બાય વન આની અંદર કનેક્ટેડ છે. આ મલ્ટિપ્લિસિટી ઓફ ધ રિડ્યુસ ઓફ વન. એટલે ક્વોલિફાઈડ એસોસિએશન શું ધરાવે છે? તો કે લાર્જ સેટ ઓફ રિલેટેડ ઓબ્જેક્ટ બેઝ અપોન ધ ક્વોલિફાયર કી. ક્વોલિફાયર કી દ્વારા એ કંઈ પણ ક્વોલિફાયર કી દ્વારા એ ઓબ્જેક્ટને કોલ કરતું છે. આ શું થયું? એક પ્રકારની ક્વોલિફાયર કી થઈ. ફોર એક્ઝામ્પલ તરીકે આ ક્લાસ છે અને અહીંયા પણ ક્લાસ છે તો આ એક આપણને મળે છે, શું મળે છે? ક્વોલિફાયર કી. ક્વોલિફાયર કી છે એ એકબીજા ક્લાસ સાથે રિલેટેડ હશે તો આને શું થયું કહેવાય? ક્વોલિફાયર એસોસિએશન કહેવાય. હવે આવે છે મલ્ટિપ્લિસિટી. allow to specify the cardinal example the number of element of some collection of the element. For example, one flat may include multiple airplanes while one commercial airplane may contain 0 to many passengers. The notation is a 0 in diagram means 0 to many. હવે અહીંયા જો અહીંયા એરોપ્લેન છે, બરાબર, એટલે કે એરોપ્લેનની અંદર 0 અથવા તો 0 કરતાં વધારે મેમ્બર છે એ બેસી શકે છે. તો 0 થી વધારે મેમ્બરની જે રિલેશન છે મલ્ટિપ્લિસિટી ધરાવે છે તો એ કઈ રીતે યુઝ થાય? તો પહેલાં શું લખવાનું? 0 પછી ડોટ પછી એસ્ટ્રિકની સાઇન છે. આનો મતલબ શું થાય? તો કે 0 ટુ મેની અથવા તો 0 ટુ મેની તરીકે એનો યુઝ થાય છે. એટલે કે પેસેન્જર કેટલા છે? 0 થી કોઈ વધારે હોઈ શકે. આ એરોપ્લેન છે એની અંદર 0 થી વધારે મેમ્બર છે એ બેસી શકે એમ છે તો એની મલ્ટિપ્લિસિટી ધરાવે છે. હવે સમ એક્ઝામ્પલ ઓફ મલ્ટિપ્લિસિટીના ઘણા બધા એક્ઝામ્પલ અહીંયા આપેલા છે. 0 ટુ 0 દર્શાવવું હોય એટલે કે 0 ઓપ્શન કયું હોય? 0 હોય તો કલેક્શન મસ્ટ બી એમ્પ્ટી. કલેક્શન કેવું થયું? એમ્પ્ટી થયું. 0 થી 1 હોય તો નો ઇન્સ્ટન્સ ઓર 1 ઇન્સ્ટન્સ. 0 થી 0 હોય કાં તો 1 હોય, પછી 1 ટુ 1 એટલે 1 એક્ઝેક્ટલી 1 ઇન્સ્ટન્સ. એટલે કે અહીંયા મલ્ટિપ્લિસિટી કેટલી હોય? 1 ટુ 1 સુધી એક એરોપ્લેન હોય તો પેસેન્જર એક હોય એવી રીતે. પછી 0 ટુ મેની
જેનો તે મેની અથવા તો 0 to more. પછી 1 એટલીસ્ટ 1 ઇન્સ્ટન્સ, આનો મતલબ શું થાય? એટલીસ્ટ 1 તો હોવો જ જોઈએ, 1 કરતાં વધારે હોય તો ચાલે. 5 to 5 એક્ઝેક્ટલી 5 ઇન્સ્ટન્સ હોવા જોઈએ. એમ એન એટલીસ્ટ એમ બટ નો મોર ધેન એન ઇન્સ્ટન્સ. બરાબર. હવે આવે છે ઇનહેરિટન્સ અને જનરલાઇઝેશન. તો કે inheritance is referred to types of relationship where one association class is a child of another by virtue assume the same. હવે ઇનહેરિટન્સનો કોન્સેપ્ટ આવ્યો એટલે એક ક્લાસના ડેટા જો બીજા ક્લાસની અંદર યુઝ થતો હોય તો તમે એમ કહી શકો કે ઇનહેરિટન્સનો યુઝ થાય છે. In other words, the child class is a specified type of the parent class. To show the inheritance in UML diagram, a solid line from a child class to parent class is drawn using the unfilled arrowhead. Unfilled arrowhead નો યુઝ કરી અને ઇનહેરિટન્સ છે એને તમે UML ની અંદર રિપ્રેઝન્ટ કરી શકો છો. અહીંયા આપેલું છે તો ફિક્સ એકાઉન્ટ છે અને અહીંયા બેંક એકાઉન્ટ છે. બેંક એકાઉન્ટની અંદર તો ઘણા બધા ટાઈપના એકાઉન્ટ હોય. બરાબર. તો બેંક એકાઉન્ટ શું થયું? એ પેરેન્ટ થયું અને ફિક્સ એકાઉન્ટ શું છે? એ ચાઇલ્ડ થયું. ઇનહેરિટન્સની અંદર એ પોસિબલ છે. હવે આવે છે કમ્પોનેન્ટ ઓફ UML. કમ્પોનેન્ટ જોવાના છે UMLના. તો એમાં ફર્સ્ટ છે ક્લાસ ડાયાગ્રામ. અ ક્લાસ ઇઝ અ બ્લુપ્રિન્ટ ધેટ ઇઝ યુઝડ ટુ ક્રિએટ ઓબ્જેક્ટ. એટલે ક્લાસ શું છે? એક પ્રકારની બ્લુપ્રિન્ટ છે ઓબ્જેક્ટની. અ ક્લાસ ડાયાગ્રામ ગીવ ધ સ્ટેટિક વ્યૂ ઓફ એપ્લિકેશન. ક્લાસ ડાયાગ્રામ શું આપે છે? તો કે સ્ટેટિક વ્યૂ આપે છે એપ્લિકેશનના. અ ક્લાસ ડાયાગ્રામ ડિસ્ક્રાઇબ ધ ટાઈપ ઓફ ઓબ્જેક્ટ ઇન સિસ્ટમ and the different type of relationship that exist among them. ક્લાસ ડાયાગ્રામ શું ડિસ્ક્રાઇબ કરે છે? ઓબ્જેક્ટને ઇન ધ સિસ્ટમ that different type of relationship that exist among them. એટલે કે ક્લાસ ડાયાગ્રામ છે ડિફરન્ટ ટાઈપની રિલેશનશિપ જે ધરાવતી હોય એને પણ રિપ્રેઝન્ટ કરે છે. UML class diagram give overview of the software system, display classes, attribute, operation and their relationship. ક્લાસ ડાયાગ્રામ શું રિપ્રેઝન્ટ કરે? તો ક્લાસ ડાયાગ્રામ છે એ ક્લાસ રિપ્રેઝન્ટ કરે છે, ક્લાસના એટ્રીબ્યુટને રિપ્રેઝન્ટ કરે, એની અંદર કેટલાક ઓપરેશનો પરફોર્મ થતા હોય એને પણ રિપ્રેઝન્ટ કરે છે અને ક્લાસ વચ્ચે જે રિલેશનશિપ હોય છે, રિલેશનશિપ જે ક્લાસ ધરાવે છે એની પણ રિપ્રેઝન્ટ કરે છે ક્લાસ ડાયાગ્રામ. બેનિફિટ ઓફ ક્લાસ ડાયાગ્રામ. હવે જોઈએ બેનિફિટ કયા કયા છે. Illustrate the data model for information system no matter how simple or complex. એટલે કે ડેટા છે કેવા છે? સિમ્પલ અને કોમ્પ્લેક્સ છે. Better understand the general overview of the schematic of an application. Create a detailed chart that highlight any specific code needed to programming and implemented to describe structure. એટલે કે ડિટેલ ચાર્ટ તમારે ક્રિએટ કરવો હોય તો પણ તમે એને ઇઝીલી ક્રિએટ કરી શકો છો ડિસ્ક્રાઇબ સ્ટ્રક્ચરની અંદર. એ હેલ્પફુલ ફોર ડેવલપર એન્ડ અધર સ્ટેકહોલ્ડર. એટલે કે ક્લાસ ડાયાગ્રામ છે કોને હેલ્પફુલ થશે? તો કે ડેવલપર અને સ્ટેક હોલ્ડરને અંદર. હવે એલિમેન્ટ ઓફ ક્લાસ ડાયાગ્રામ. ક્લાસ ડાયાગ્રામ કઈ રીતે રિપ્રેઝન્ટ થાય? તો આવી રીતે ક્લાસ ડાયાગ્રામ રિપ્રેઝન્ટ થશે. તો પહેલાં શું આવે? ક્લાસનું નામ આવશે. તે નેક્સ્ટ ક્લાસની અંદર તમે જે કંઈ વેરિયેબલ ડિફાઇન કરો છો વેરિયેબલ અહીંયા આવશે. ધેન લાસ્ટની અંદર શું આવે? તો કે ઓપરેશન અહીંયા પરફોર્મ થશે. ફોર એક્ઝામ્પલ તરીકે સી લેંગ્વેજનો તમે પ્રોગ્રામ ક્રિએટ કરતા હોય તો પહેલાં અહીંયા શું આવે? ક્લાસનું નામ. એટલે કે જે તમારે ક્લાસનું નામ રાખવું હોય એ, પછી એટ્રીબ્યુટ રહે જે કંઈ તમે વેરિયેબલ યુઝ કર્યા છે એ ક્રિએટ કર્યા છે અને ઓપરેશનની અંદર જે ઓપરેશન મેથડ બનાવેલી છે એ અહીંયા આવશે. Class name. The name of the class is the need to graphically represent the class. મેં તમને પહેલા જ કીધું કે અહીંયા શું આવશે? ક્લાસનું નામ આવશે. અપર સેક્શન ઇઝ ઓલવેઝ રિક્વાયર્ડ. તો કે એની અંદર અપર સેક્શન છે એ ઓલવેઝ રિક્વાયર્ડ હોય છે. The class is a represent as a rectangle. એટલે ક્લાસ એની અંદર રિપ્રેઝન્ટ થશે? રેક્ટેંગલની અંદર રિપ્રેઝન્ટ થશે. અહીંયા તમે ફિગરની અંદર જોવો તો તમને ખ્યાલ આવે કેવું છે? રેક્ટેંગલની અંદર રિપ્રેઝન્ટ થશે ક્લાસ ડાયાગ્રામ. Then છે attribute. An attribute is the name properly of a class which describes the object being a model. It occurs the middle section in the class compartment. Attribute છે એની અંદર શેમાં આવશે?
એટ્રીબ્યુટ ક્યાં આવશે? મિડલની અંદર આવશે, મિડલ કમ્પાર્ટમેન્ટની અંદર. ને ઓપરેશન શેમાં આવશે? લાસ્ટની અંદર ઓપરેશન આવશે. મેમ્બર એક્સેસ મોડિફાયર. મેમ્બર એક્સેસ મોડિફાયર કયા કયા છે? તો પબ્લિક, પ્રાઇવેટ અને પ્રોટેક્ટેડ. પછી પેકેજ, ડિવાઇડ એન્ડ સ્ટેટિક. અહીંયા તમને મેથડ એક્સેસ મોડિફાયર છે જોવા મળે છે. ક્લાસ ડાયાગ્રામ ફોર એટીએમ સિસ્ટમ. હવે અહીંયા એક એક્ઝામ્પલ આપેલું છે ક્લાસ ડાયાગ્રામનું, તો કે એટીએમ સિસ્ટમની વાત કરી. હવે અહીંયા જો તો તમને ખ્યાલ આવે તો અહીંયા કયો ક્લાસ છે? બેંક છે, એટીએમ છે. બેંક કનેક્ટેડ કોઈ સાથે હોય? કસ્ટમર સાથે હોય અને એકાઉન્ટ સાથે પણ હોય. અને એટીએમ સાથે પણ બેંકની અંદર બધી ડિટેલ આપેલી હશે. તો બેંકની અંદર કોડ અને એડ્રેસ હોય. બેંકની અંદર કોડ અને એડ્રેસ નામનો એટ્રીબ્યુટ લીધેલા છે. અને એટીએમની અંદર પણ લોકેશન અને મેનેજેબલ બાય એ બે લીધેલા છે. અને આની અંદર પણ જે કસ્ટમર નામનું છે કે ક્લાસ છે એની અંદર પણ એટલા એટ્રીબ્યુટ ક્રિએટ કર્યા છે. અને અહીંયા નીચે શું આવશે? એની જે ફંક્શન ક્રિએટ કરેલા છે બધા એ ફંક્શન આપેલા હશે. અહીંયા આપેલું છે એટીએમ ટ્રાન્ઝેક્શન. અહીંયા છે જે એકાઉન્ટ છે કાં તો કરંટ પણ હોઈ શકે અને સેવિંગ એકાઉન્ટ પણ હોઈ શકે છે. તો એવી રીતે અહીંયા એકબીજા સાથે કોમ્યુનિકેશન થયેલું જોવા મળશે. હવે અહીંયા જો, અહીંયા પણ બેલેન્સ છે, અહીંયા પણ બેલેન્સ છે. તો એક એટ્રીબ્યુટ બીજા એટ્રીબ્યુટ સાથે કનેક્ટેડ છે એમ તમે કહી શકો. હવે અહીંયા વિથડ્રો છે, અહીંયા પણ વિથડ્રો ફંક્શન આપેલું છે. એવી રીતે ક્લાસ ડાયાગ્રામની અંદર ઘણા બધા એવા એટ્રીબ્યુટ હોય તો કે એકબીજા ક્લાસ સાથે કનેક્ટેડ હશે તો અહીંયા તમે ઇઝીલી ક્લાસ ડાયાગ્રામ ઉપરથી સમજી શકો છો. અહીંયા સેકન્ડ એક્ઝામ્પલ આપેલું છે ક્લાસ ડાયાગ્રામનું. સિમ્પલ ક્લાસ ડાયાગ્રામ છે. કસ્ટમર છે એની અંદર નેમ અને કસ્ટમર જે ક્લાસ છે એની અંદર એટ્રીબ્યુટ કયા કયા છે? નેમ અને લોકેશન, સેન્ડ ઓર્ડર અને રિસીવ ઓર્ડર. તો ઓર્ડર છે તો આની અંદર સેન્ડ ઓર્ડર થશે 1 to n, એટલે કે એકથી એક જે કસ્ટમર છે એ ઘણા બધા ઓર્ડર આપી શકે છે. એની અંદર ડેટ અને નંબર આવી. અહીંયા કન્ફર્મ અને ક્લોઝ. સુપર ઓર્ડર, સ્પેશિયલ ઓર્ડર અને નોર્મલ ઓર્ડર. ઓર્ડર કેટલા છે? બે ટાઈપના ઓર્ડર છે, કાં તો સ્પેશિયલ ઓર્ડર હોય અથવા તો નોર્મલ ઓર્ડર હોઈ શકે. હવે અહીંયા કન્ફર્મ નામની જે મેથડ છે આની અંદર પણ છે અને અહીંયા પણ બંનેની અંદર આવેલી જોવા મળે છે. તો આ એક પ્રકારનું શું થયું? આ જે ટાઈપનું રિપ્રેઝન્ટ થાય છે શું છે? જનરલાઇઝેશન રિપ્રેઝન્ટ થાય છે. અને આ જે મેઇન ક્લાસ છે અને બાકીના જે સબ ક્લાસ છે, રાઈટ? શું જોયું આપણે? ક્લાસ ડાયાગ્રામ જોયું. હવે આવે છે ઓબ્જેક્ટ ડાયાગ્રામ. Object diagram are derived from class diagram, so object diagram are depend upon the class diagram. Object diagram છે કોના ઉપરથી ક્રિએટ થયું છે? ક્લાસ ડાયાગ્રામ ઉપરથી, બરાબર? તો એમ કહી શકો કે depend upon the class diagram. Object diagram depend upon the class diagram. Then next, the basic concept are similar for class diagram and object diagram. કે બેઝિક કન્સેપ્ટ છે એ બંનેની અંદર સેમ છે. કોની બંનેની અંદર? તો ક્લાસ ડાયાગ્રામ અને ઓબ્જેક્ટ ડાયાગ્રામમાં. An object diagram can refer to a screenshot of instance of the system and relationship that exist between them. એટલે કે ક્લાસ ડાયાગ્રામની અંદર પણ આપણે જોયું કે ક્લાસ વચ્ચે રિલેશનશિપ હોય, એવી જ રીતે ઓબ્જેક્ટની અંદર પણ વચ્ચે પણ રિલેશનશિપ હોય. An object diagram is an UML is a diagram that shows complete a partial view of structure, a model system at a specific time. સ્પેસિફિક ટાઈમમાં તમે કોઈ પણ ઓબ્જેક્ટ ડાયાગ્રામ રિપ્રેઝન્ટ કરવા હોય તો કરી શકો છો. હવે ઓબ્જેક્ટની વાત કરીએ ઓબ્જેક્ટ ડાયાગ્રામની, તો હવે એની અંદર બંને વચ્ચે શું ડિફરન્સ છે એ જોઈએ. તો ડિફરન્ટ ઇઝ ધ ક્લાસ ડાયાગ્રામ રિપ્રેઝન્ટ ધ એબ્સ્ટ્રેક્ટ મોડ્યુલ કન્સિસ્ટિંગ ક્લાસ એન્ડ ધેર રિલેશનશિપ. એટલે ક્લાસ વચ્ચે relationship represent થાય. However, object diagram represent the instance of particular moment which can create in nature. હવે અહીંયા જે ક્લાસ ડાયાગ્રામ છે એની અંદર ક્લાસની વાત થાય છે, જ્યારે ઓબ્જેક્ટ ડાયાગ્રામ છે એની અંદર ઓબ્જેક્ટ અથવા તો ઇન્સ્ટન્સ રિપ્રેઝન્ટ કરશે, એટલે કે એની
વાત કરવામાં આવી છે. We represent actual classify and their relationship in class diagram. However, object diagram represent specific instance of the class and relationship between the among them. Then next જોઈએ કે યુઝ ઓફ ઓબ્જેક્ટ ડાયાગ્રામ. ઓબ્જેક્ટ ડાયાગ્રામનો યુઝ શું થાય તો કે હેલ્પ અસ ટુ અન્ડરસ્ટેન્ડ ધ ફંક્શનાલિટી ધેટ સિસ્ટમ શુડ ડિલિવર ટુ ધ યુઝર. સિસ્ટમને ડિલિવર કરવા માટે શેનો ઓબ્જેક્ટ ડાયાગ્રામનો યુઝ થાય છે. અન્ડરસ્ટેન્ડ ધ રિલેશનશિપ બિટવીન ધ ઓબ્જેક્ટ. ઓબ્જેક્ટ વચ્ચે જે રિલેશનશિપ હોય છે તો એને પણ અન્ડરસ્ટેન્ડ કરવી પડે છે. વેરીફાઈ ધ ક્લાસ ડાયાગ્રામ ફોર કમ્પ્લીટનેસ એન્ડ accuracy by using object diagram આ સ્પેસિફાઈ ધ ટેસ્ટ કેસ. એટલે કે ક્લાસ ડાયાગ્રામને વેરીફાઈ કરવા માટે, કમ્પ્લીટનેસ માટે, એક્યુરસી માટે ઓબ્જેક્ટ ડાયાગ્રામનો યુઝ થાય છે. ઓબ્જેક્ટ ડાયાગ્રામ શું કરે તો કે ટેસ્ટ કેસ છે એને સ્પેસિફાઈ કરશે. How to draw object diagram? Draw all the necessary class diagram of the system. ક્લાસ ડાયાગ્રામ તમે રિપ્રેઝન્ટ કરો છો and identify the crucial point in time where a new snapshot needs. Identify the object which cover crucial functionality of the system and identify the relationship between the object. Draw. Then next, basic object diagram symbol. અહીંયા તમને બેઝિક કેટલાક ઓબ્જેક્ટ ડાયાગ્રામના સિમ્બોલ આપેલા છે. એની અંદર ફર્સ્ટ છે સિમ્બોલમાં એમાં ઓબ્જેક્ટ નેમ. એવરી ઓબ્જેક્ટ નેમ actually symbolized like rectangle that offer that name from the object. It is called underline as well as divided with colon. ઓબ્જેક્ટ નેમ છે એ અંડરલાઇનનો યુઝ કરીને થાય છે યુઝ અને કોલનનો પણ યુઝ કરીને કોલનનો પણ ઓબ્જેક્ટ નેમનો યુઝ કરી શકો છો. Then object attribute. Object attribute કઈ રીતે લખાય? Similar to class, you are able to list object attribute inside the separate compartment. એટલે કે ક્લાસ ડાયાગ્રામની જેમ જ ઓબ્જેક્ટ ડાયાગ્રામની અંદર પણ સેપરેટ કમ્પાર્ટમેન્ટની અંદર જ ઓબ્જેક્ટ એટ્રીબ્યુટ લખવાનો આવે છે. લાઈક ક્લાસ ઓબ્જેક્ટ એટ્રીબ્યુટ should have a value assigned for them. Then next છે link. You can draw a link by using the line utilize the class diagram. જેમ લાઇનનો યુઝ કરીને તમે લખી શકો. ફોર એક્ઝામ્પલ તરીકે આ શું છે ઓબ્જેક્ટ ડાયાગ્રામ છે. ફર્સ્ટ લખેલું શું છે ઓબ્જેક્ટ લખેલો છે. ઓર્ડર વન શું છે ઓબ્જેક્ટ છે, પછી કોલન, પછી આ શું છે એક એટ્રીબ્યુટ ઓબ્જેક્ટનું નેમ આપેલું છે. નંબર 1 12 છે બધું આવી રીતે એક ઓબ્જેક્ટ બીજા ઓબ્જેક્ટ સાથે કનેક્ટેડ છે એ તમને રિપ્રેઝન્ટ કરે છે. અહીંયા એક તમને બીજું એક્ઝામ્પલ આપેલું છે. એની અંદર કોલેજ છે. In the figure about two objects of class student are linked of the object class college. કોલેજ છે અને અહીંયા બે સ્ટુડન્ટના ડેટા આપેલા છે તો એના નંબર ઓફ સ્ટુડન્ટ કેટલા છે? ટોટલ 1200 છે. સિટી એ માટેનું છે. નંબર ઓફ ડિપાર્ટમેન્ટ કેટલા છે કોલેજની અંદર 9 છે અને ફેસિલિટી સ્ટ્રેન્થ કેટલી છે 130 છે. એવી જ રીતે સ્ટુડન્ટના ડેટા કોલેજમાં હોય તો સ્ટુડન્ટ ડેટા એટલે કે નેમ શું છે એટ્રીબ્યુટ આ બધા ઓબ્જેક્ટ ધરાવે છે. નેમ શું છે આનું સ્ટુડન્ટનું. એ ડિપાર્ટમેન્ટ કયું છે CSE યર કેટલા યર થયા તો 4. એવી રીતે સ્ટુડન્ટ બીજા માટે એટલે કે સ્ટુડન્ટ આઈડી 40 સ્ટુડન્ટ્સ માટેનું છે. એમાં હવે આવે છે યુઝ કેસ ડાયાગ્રામ. યુઝ કેસ ડાયાગ્રામ only static behavior is a more sufficient model system rather dynamic behavior is more important than static behavior. ડાયનેમિક બિહેવિયર જે થાય છે એ સ્ટેટિક બિહેવિયર ખૂબ જ જરૂરી છે. યુઝ કેસ ડાયાગ્રામ શું કામ યુઝ થાય એટલે કે કોઈ પણ એક્ટિવિટી હોય એને તમારે ડાયરેક્ટ ઇઝીલી સમજવું હોય ત્યારે યુઝ કેસ ડાયાગ્રામનો યુઝ થાય છે. યુઝ કેસ ડાયાગ્રામનો યુઝ થ્રુ કયા પર્સન કયા એક્ટર કનેક્ટેડ છે રિલેશનશિપ ધરાવે છે એ તમે ઇઝીલી સમજી શકો છો. ડાયનેમિક બિહેવિયર મીન્સ ધ બિહેવિયર ઓફ ધ સિસ્ટમ when running
એન્ડ ઓપરેટિંગ. એટલે કે જો રનિંગ હશે કોઈ પણ સિસ્ટમ તો એ પણ એના બિહેવિયરથી ખ્યાલ આવશે. In UML that are the 5 diagram available to model the dynamic nature and use case diagram is a one them. Use case diagram usually refer to behavior diagram. Use case diagram में તમે behavior diagram તરીકે પણ ઓળખી શકો છો. Used to describe a set of action that system should perform the collaboration with one or more external user of the system. એટલે કે એક્ટર વચ્ચે જો રિલેશનશિપ હશે, કોલેબોરેશન થતું હશે તો પણ એ યુઝ કેસ ડાયાગ્રામની અંદર રિપ્રેઝન્ટ થશે. Use case diagram consists of actor, use case and that relationship. એટલે કે use case અને actor વચ્ચે જો રિલેશનશિપ રિપ્રેઝન્ટ થતી હશે એ પણ થશે. The diagram is used to model the system subsystem of the application. A single use case diagram captures the particular functionality of the system. Actor can human user. Actor શું છે? એક human user છે. એટલે કે જેટલા people છે કનેક્ટેડ હોય એને શું કહેવાય? Actor કહેવાય. Some internal application or maybe some external application. એટલે કે internal અને external application ની અંદર human user જે હોય એને શું કહેવાય? Actor તરીકે represent થશે. શેની અંદર? use case diagram ની અંદર. To build one, you will use a set of specialized symbols and connectors. Purpose of use case diagram. Use case diagram of purpose છે તો for specify the context of the system, capture the requirement of the system, validate a system architecture, to do implementation and generate the test case, and develop by analyst together with domain expert. એ નોટેશન આપેલા છે યુઝ કેસ માટેના. તો એક્ટર શું રિપ્રેઝન્ટ કરે? કોઈ પણ યુઝર હશે એ એક્ટર તરીકે યુઝ કેસ આ રીતે એક્ટરનો સિમ્બોલ છે. પછી છે યુઝ કેસ ઇઝ અ સિસ્ટમ ફંક્શન પ્રોસેસ ઓટોમેટિકલી અને મેન્યુઅલી. મેઇન અહીંયા શું હશે? મેઇન આવશે કોઈ પણ હશે ને. each actor must link or use case. એટલે કે each actor હોય ને એક બે અમુક જે રિલેટેડ હશે યુઝ કેસ સાથે કનેક્ટેડ હશે. પછી છે કોમ્યુનિકેશન લિંક. એટલે કે the participant of the actor is a use case also connection actor to use a use case by solid line. એટલે કે લાઇન થ્રુ કોમ્યુનિકેશન લિંક શું છે? લાઇન થ્રુ એક્ટર સાથે કનેક્ટેડ હશે. પછી બાઉન્ડ્રી ઓફ ધ સિસ્ટમ. એટલે કે જે સિસ્ટમ આખી હોય એની બાઉન્ડ્રી કઈ રીતે રિપ્રેઝન્ટ થશે? તો અહીંયા તમને દેખાય છે ટાઈપની બાઉન્ડ્રી હશે ને એની અંદર બીજા યુઝ કેસ એક્ટર ટુ થયેલા જોવા મળશે. પછી છે યુઝ કેસ રિલેશનશિપ એક્સટેન્ડ. The extends relationship is important because they show optional, functional or system behavior. ઘણી વખત એવું બને કે જે તમને દેખાય છે કેવું છે? ઓપ્શનલ બિહેવિયર ધરાવતું હોય. Disciplined with direct arrow having a dotted line. The tip arrowhead point to base use case and child use case is connected the base of the arrow. એટલે કે ચાઇલ્ડ છે કનેક્ટેડ છે એરો થી. બરાબર? કઈ રીતે જોઈએ? એની અંદર ફર્સ્ટ શું છે? સ્ટુડન્ટ છે. સ્ટુડન્ટ રિક્વેસ્ટ અ બુક. બરાબર? રિક્વેસ્ટ કરે છે બુક માટે અને અહીંયા સર્ચિંગ થાય છે. બરાબર? આ પ્રકારનું શું થયું? એક્સટેન્ડ થયું. ડેટા એક્સટેન્ડ થાય છે ને એટલા માટે. પછી દેન છે interior. The include the relationship add a additional functionality not specified in the base use case. The include relationship is used to include common behavior from include use case into the base use case in order to support use of common behavior. A common behavior ને support કરે છે. Include the relationship discipline the direct arrow having a dotted line, a tip arrowhead point in the child use case, a parent use case connected at a base arrow. ટૂંકમાં કહીએ તો કોઈ પણ એક્ટર છે એકબીજા સાથે કનેક્ટેડ હશે ડાયરેક્ટલી તો કોમ્યુનિકેટ કરે છે અને કનેક્ટેડ કરતા હોય કોઈ પણ ડેટા એ ઇન્ક્લુડ કરે છે. બરાબર? જે બોરો બુક છે એની અંદર ચેક ફાઇન હશે અને ચેક રિસીવ બુક હશે. એટલે બધી ઇન્ફોર્મેશન ડિફાઇન કરશે. હવે આવે છે જનરલાઇઝેશન.
A generalization relationship means that child use case inherit the behavior and meaning of the parent use case. આ શું છે? આ સર્ચ શું છે? એક પેરેન્ટ છે અને સર્ચ બાય ઓલ નંબર અને સર્ચ બાય ઓથર આ શું છે? એના ચાઇલ્ડ છે એમ કહી શકો. તો એક પ્રકારનું આ ટાઈપનું જે ડ્રો કરેલું છે ફિગર એ શું છે? જનરલાઇઝેશન છે એમ કહી શકો. હવે અહીંયા આપેલું છે સ્ટાન્ડર્ડ ફોર્મ ઓફ યુઝ કેસ ડાયાગ્રામ. યુઝ કેસ ડાયાગ્રામનું કંઈ એક્ઝામ્પલ આપેલું છે. એની અંદર એક્ટર અને શું કે વેક્ટર છે, આ એસોસિએશન અને આખી સિસ્ટમ બાઉન્ડ્રી છે. આ જે ડિસ્પ્લે કરે છે શું છે? યુઝ કેસ ડિસ્પ્લે કરે છે. કસ્ટમર છે અને સેલ્યુલર ફોન છે અને એક્સટર્નલ ફોન છે. સેલ્યુલર ફોન હેન્ડલ મેસેજ અને હેન્ડલ કોલ. કોલ મેસેજ થઈ શકે અને એક્સટર્નલ ફોન કંપની. એક્સટર્નલ શેમાંથી થાય? ફોન કંપનીમાંથી થાય છે. પછી કસ્ટમર એનું મેનેજ બિલ શું કરશે? મેનેજ કરશે. હવે એવી રીતે યુઝ કેસ ડાયાગ્રામ માટે ઘણા બધા બીજા એક્ઝામ્પલ પણ આપેલા છે. હવે આવે છે એક્ટિવિટી ડાયાગ્રામ. Activity diagram is another important behavior diagram in UML diagram to describe the dynamic aspect of the system. Double activity diagram is an important behavior diagram છે. Activity diagram is usually an advanced version of flow chart that modeling flow from one activity to another activity. આ એક પ્રકારનું મોડેલિંગ ફ્લો કહેવાય. એક ફ્લો ચાર્ટ રિપ્રેઝન્ટ કરે છે. આની અંદર one activity flow to another activity. The activity can describe an operation of the system. Activity છે એ describe કરે છે ઓપરેશન ને સિસ્ટમના ઓપરેશન હોય તો એને એક્ટિવિટી ડાયાગ્રામ રિપ્રેઝન્ટ કરે છે. એટલે કે એક્ટિવિટી ડાયાગ્રામ થ્રુ તમે આખા સિસ્ટમની જે કંઈ પણ એક્ટિવિટી છે એ ઇઝીલી તમે પરફોર્મ કરી શકો છો. Other four diagrams are used to show the message flow from object to another, but activity diagram is used to show message flow on activity to another. એટલે કે આ એક્ટિવિટી ઓબ્જેક્ટ ડાયાગ્રામની અંદર શું હતું? ઓબ્જેક્ટ હતું. જે એક્ટિવિટી ડાયાગ્રામની અંદર એક્ટિવિટી પરફોર્મ થાય છે. બેનિફિટ ઓફ એક્ટિવિટી ડાયાગ્રામ demonstrate the logic of an algorithm. એટલે કે algorithm એટલે શું આવશે? લોજિક આવશે. describe the step perform the UML use case. કે UML નો યુઝ કેસનો યુઝ કરી અને સ્ટેપ પરફોર્મ થશે. ડેમોન્સ્ટ્રેટ ધ બિઝનેસ પ્રોસેસ ઓર વર્કફ્લો બિટવીન ધ યુઝર એન્ડ ધ સિસ્ટમ. એટલે કે યુઝર અને સિસ્ટમ વચ્ચે બિઝનેસ પ્રોસેસનો વર્કફ્લો પણ આવશે. નેક્સ્ટ અહીંયા એક્ટિવિટી ડાયાગ્રામ કઈ રીતે રિપ્રેઝન્ટ થાય છે અને નોટેશન કયા કયા છે અહીંયા આપેલા છે. એક્ટિવિટી માટે આ નોટેશનનો યુઝ થાય છે. that it is used to represent the set of action a task to be performed. કંઈ પણ ટાસ્ક પરફોર્મ કરવું હોય તો એના રેક્ટેંગલનો યુઝ થાય છે. કંટ્રોલ ફ્લો અથવા તો કોમ્યુનિકેશન ઓબ્જેક્ટ ફ્લો તમે કહી શકો. એનો દેખાય શું છે? ઓબ્જેક્ટ ફ્લો અથવા તો કંટ્રોલ ફ્લો. શો ધ સિક્વન્સ ઓફ ધ એક્ઝિક્યુશન. એટલે સિક્વન્સ ધરાવે છે એક્ઝિક્યુશન. પછી ઇનિશિયલાઇઝેશન નોડ. એટલે કે એક્ટિવિટી ડાયાગ્રામ સ્ટાર્ટ થાય તો ઇનિશિયલાઇઝેશન નોડ માટે કયા નોટેશનનો યુઝ થાય? તો કે ફિલ અપ 0 ફિલ સર્કલનો યુઝ થશે. પછી ફાઇનલ નોડ માટે આ ટાઈપનો નોડનો યુઝ થશે. પછી ઓબ્જેક્ટ નોડ કોને કહેવાય? રિપ્રેઝન્ટ ધ ઓબ્જેક્ટ ધેટ કનેક્ટેડ ટુ ધ સેટ ઓફ ઓબ્જેક્ટ. સાથે જે કંઈ કનેક્ટેડ હશે એના માટે ઓબ્જેક્ટ નોડનો યુઝ થશે. પછી ડિસિઝન નોડ, કંઈ પણ ડિસિઝન લેવાનું છે એટલે ત્યારે આ ટાઈપનો સિમ્બોલનો યુઝ થશે. પછી મર્જ નોડ એટલે કે બંને વચ્ચે જો મર્જ થતું હોય એકમાં આ ટાઈપનું નોટેશનનો યુઝ થશે. then નેક્સ્ટ છે ફોર્ક નોડ એટલે કે સ્પ્લિટ બિહેવિયર. એટલે કે જ્યારે એકમાંથી આપણે બે પાર્ટીશન કરતા હોય ત્યારે ફોર્ક નોડનો યુઝ કરવામાં આવે છે એક્ટિવિટી ડાયાગ્રામમાં. પછી ધ્યાન છે જોઈન નોડ. જોઈન નોડ એટલે અલગ અલગ નોડમાંથી સિંગલ નોડમાં જતું હોય તો એને શું કહેવાય? જોઈન નોડ કહેવામાં આવે છે. પછી છે swing lane and partitioning, a way to group activity performed by the same actor on activity diagram or to group activity in a single thread. હવે ફોર્મેટ ઓફ ધ એક્ટિવિટી ડાયાગ્રામ અંદર કઈ રીતે રિપ્રેઝન્ટ થશે જોઈએ. એનો
પહેલા તો શું થયું, સ્ટાર્ટિંગ થયું, પછી સ્ટેપ 1 આવ્યું, પછી આ ટ્રુ કન્ડિશન છે, કાં તો ટ્રુ હોય, કાં તો યસ હોય, કાં તો નો હશે. જો નો હશે તો ફરીથી આ કન્ડિશન ચેક કરશે અને ટ્રુ હશે અહીંયા સ્ટેપ 2 ની અંદર જશે, અને જો કન્ડિશન ફરીથી ટ્રુ હશે તો આમાં જશે સ્ટેપ 3 માં, અને સ્ટેપ 3 માંથી પછી ડિવાઈડ થશે એક બે એક્ટિવિટીમાં, પછી ફરીથી જોઈન થશે અને અહીંયા તમારું પૂરું થશે. એક્ઝામ્પલ ઓફ અ મોડેલ વર્ડ પ્રોસેસર. વર્ડ પ્રોસેસર માટે મેં તમને એક એક્ઝામ્પલ આપેલું છે, ઇઝી છે, તમે જોઈ શકો છો. હવે અહીંયા ઓપન વર્ડ પ્રોસેસિંગ પેકેજ છે એને ઓપન કર્યું, દેન ક્રિએટ અ ફાઇલ. ફાઇલ ઓપન ક્રિએટ કરી વનની, પછી ફાઇલ સેવ કરો છો, પછી ટાઈપ ઓફ ધ ડોક્યુમેન્ટ, પછી ગ્રાફિકલ નીડેડ. ગ્રાફિકલની કઈ જરૂર છે, ઓપન એન્ડ યુઝ ધ ગ્રાફિકલ પેકેજ. જો ગ્રાફિકલ પેકેજ યુઝ કરવું હશે તો ઓપન થશે, અધરવાઇઝ ફરીથી એમાં આગળ વધશે. પછી ટેબલ નોટ નીડેડ. હવે ટેબલ્સ છે એની જો જરૂરિયાત છે ન હોય તો એ નીચે જશે સેવ ધ ફાઇલ સેવ થશે, અધરવાઇઝ તો ઓપન ધ સ્પ્રેડશીટ. એવી રીતે અહીંયા તમને ડાયાગ્રામમાં પ્રોસેસ રિપ્રેઝન્ટ કરી છે. એવી રીતે બીજા પણ એવી એક્ટિવિટી ડાયાગ્રામના એક્ઝામ્પલ આપેલા છે. હવે આવે છે કેસ સ્ટડી. લાઇબ્રેરી મેનેજમેન્ટ સિસ્ટમ છે એના કેસ સ્ટડી કઈ રીતે થાય, તો પહેલા તો ક્લાસ ડાયાગ્રામ રિપ્રેઝન્ટ થશે. તો કે લાઇબ્રેરી મેનેજમેન્ટ સિસ્ટમ છે તો કોઈક લાઇબ્રેરિયન હોય તો એ શું રિપ્રેઝન્ટ કરતું હોય, તો કેટલોક પણ હોય શકે અને બુક પણ હશે. તો લાઇબ્રેરિયન એટલે લાઇબ્રેરિયન હશે એની પાસે શું હશે, બુકની બધી ડિટેલ હશે. તો અહીંયા શું થયું, 1 2 1 અને 2 1 અથવા 2 લાઇબ્રેરી હોય, લાઇબ્રેરિયન હોય એ કંટ્રોલર સાથે કેટલી 1 અથવા તો 1 to મોર બુક સાથે કનેક્ટેડ હશે. આ શું આપ્યું તમને અહીંયા જો મલ્ટીપ્લિસિટી આપેલી છે, 1 to many, એટલે બુક કેટલી છે, એક કરતા વધારે હશે. જ્યારે લાઇબ્રેરિયન એક અથવા તો બે હશે, લાઇબ્રેરિયન એ આખી બધી બુકને મેનેજ કરતું હશે. એવી રીતે અહીંયા મેમ્બર કેટલા છે, મેમ્બર અને એલર્ટ. અહીંયા રેફરન્સ બુક કઈ છે, રેફરન્સ બુક હોય એને જનરલ બુક પણ ધરાવતું હશે. હવે અહીંયા મેમ્બર છે અને એલર્ટ છે, બરાબર, તો એ બધું પણ હેન્ડલ કરશે લાઇબ્રેરિયન હેન્ડલ કરશે. હવે આપણે જોયું લાઇબ્રેરી મેનેજ માટેનો ક્લાસ ડાયાગ્રામ જોયો. હવે એવી રીતે આપણે જોયું છે એક્ટિવિટી ડાયાગ્રામ. પહેલા તો ઇન્ક્વાયરી અબાઉટ ધ બુક, એટલે બુક વિશે ઇન્ક્વાયરી આવી, પછી ચેક અવેલેબિલિટી, હવે ચેક કરશે કે બુક અવેલેબલ છે કે નહીં. જો ડિસિઝન લેવાનું છે, જો અવેલેબલ હશે તો વેલિડેટ મેમ્બરમાં જોશે, નો અવેલેબલ હોય તો શું હશે, નોટ અવેલેબલ, અને બુક ઇઝ નોટ અવેલેબલ, અને પ્રોસેસ શું થઈ જશે, એન્ડ થઈ જશે. પરંતુ જો લાઇબ્રેરીની અંદર બુક અવેલેબલ હશે તો આની અંદર જોશે અને એ ચેક કરશે વેલિડ છે કે નહીં. જો વેલિડ હશે તો ચેક નંબર બુક ઇશ્યુ ટુ મેમ્બર, ચેકિંગ ધ નંબર ઓફ બુક ઇશ્યુ, બુક ઇશ્યુ માટે ચેકિંગ નંબર ચેક કરશે. અને જો નહીં હોય, વેલિડ મેમ્બર નહીં હોય તો એને રજીસ્ટ્રેશન કહેશે, રજીસ્ટ્રેશન કરો. પછી જો બુક હશે તો મેક્સિમમ કોટા એક્સેસ, તો બુક નોટ ઇશ્યુ, બધા લિમિટ હોય ત્યાં સુધી બુક મળશે, અદરવાઇઝ મળશે નહીં. તો એમાં આવશે અપડેટ બુક સ્ટેટસની અંદર આવશે. જો એને ઇશ્યુ બુક કરાવે તો ડાયરેક્ટ ઇશ્યુ બુક થશે અને એડ મેમ્બર બુક એન્ડ ઇશ્યુ ડિટેલ, તો પ્રોસેસ એન્ડ થશે. હવે આવે છે યુઝ કેસ ડાયાગ્રામ. યુઝ કેસ ડાયાગ્રામની અંદર પણ એ લાઇબ્રેરી મેનેજમેન્ટ સિસ્ટમ છે એની અંદર પણ એ રીતે જ વર્ક કરેલું છે. તો કે એક તો લાઇબ્રેરિયન છે અને મેમ્બર છે, તો લાઇબ્રેરિયન કોની સાથે કનેક્ટેડ હોય, તો ઇશ્યુ બુક સાથે કનેક્ટેડ હશે. પછી રિટર્ન બુક માટે કનેક્ટેડ છે, અને લાસ્ટ મેન્ટેનિંગ બુક, એટલે કોઈ પણ બુક છે એને મેન્ટેન કરવું હોય તો એના માટે પણ યુઝ કરશે. એવી રીતે મેમ્બર કોની સાથે કનેક્ટેડ છે તમે એક્ટિવિટી ડાયાગ્રામ થ્રુ ઇઝીલી સમજી શકો છો. અહીંયા તમે જોયું બરાબર ડાયાગ્રામ. હવે આવે છે હોસ્પિટલ મેનેજમેન્ટ સિસ્ટમ. તો હોસ્પિટલ મેનેજમેન્ટ સિસ્ટમ છે એને તમારે ક્રિએટ કરવી હોય કે સ્ટડીમાં દોરવું હોય તો કઈ રીતે ગ્રો થશે એ આપણે આગળ મટીરિયલની અંદર જોશું. તો કે એની અંદર પણ ક્લાસ ડાયાગ્રામ રિપ્રેઝન્ટ કરવાનો છે. નેક્સ્ટ એક્ટિવિટી ડાયાગ્રામ અને ક્લાસ ડાયાગ્રામ પોસિબલ હોય તો ક્લાસ ડાયાગ્રામ રિપ્રેઝન્ટ કરી અને એક્સપ્લેન કરવું. અહીંયા હતું તમારું ચોથું યુનિટ. અહીંયા તમારું ચોથું યુનિટ કમ્પ્લીટ થાય છે સોફ્ટવેર એન્જિનિયરિંગની અંદર.